ખબરોમાં બન્યા રહેવા માટે બેલ આઇકોન દબાવો અને એબીપી અસ્મિતાને સબસ્ક્રાઇબ કરો. શિયાળાની ઋતુમાં કોરોનાના કોઈ લક્ષણ જણાય તો તબીબોની સલાહ લઈ કોરોનાનો ટેસ્ટ કરાવવો આવશ્યક છે. તબીબોના મતે હાલ શિયાળાની ઋતુની અસર માની નાગરિકો સ્વેચ્છાએ દવા લઈ રહ્યા છે, જે સદંતર ખોટું છે. તબીબોનું કહેવું છે કે કોઈ પણ વ્યક્તિને એક પણ લક્ષણ જણાય તો કોરોના ટેસ્ટ કરાવવો. શિયાળો બેસતાની સાથે તબીબો પાસે શરદી ઉધરસના કેસમાં 40% વધારો થયો છે, જે સ્થિતિ આગળ જતા ભયાવહ સાબિત થશે તેવું તબીબોનું માનવું છે. હાલ જે પણ દર્દીઓ આવે છે તે પૈકી 10માંથી 4 દર્દીઓ શરદી ઉધરસની ફરિયાદ લઈને આવી રહ્યા છે. વાયરલમાં પણ તાવ આવવાની અને શરદી ઉધરસ તથા ગળું પકડાઈ જવાની સ્થિતિ સર્જાઈ છે. કોરોનામાં પણ આ જ લક્ષણો હોવાને કારણે એમસીના બૂથ પર લાંબી કતાર દેખાઈ રહી છે, તો તબીબો પણ આ બાબતે ગંભીર થવા માટે સૂચના આપી રહ્યા છે. એના કારણે વાયરલ ઇન્ફેક્શન યુઝ્યુઅલી દર વર્ષે આ સમય થતા જ હોય છે, ખાસ કરીને શરદીને લગતા, ઉધરસને લગતા, કે ઘણા પેશન્ટોને દમ કે એલર્જીક બ્રોન્કાઇટિસ કે ટાઈપના બી તકલીફો શરૂ થતી હોય છે. અધૂરામ પૂરું આ વખતે કોરોનાનો પણ એકદમ પેન્ડેમિક ઇન્ફેક્શન ચાલુ જ છે, એટલે એના કારણે કોરોનામાં પણ લો ગ્રેડ ફીવરની સાથે ગળામાં પેઇન ને બધું થતું હોય છે, અને આમાં પણ એટલે મિક્સ પિક્ચર જેવું, એટલે એક્ઝેક્ટલી એના નિદાન કરવું, ક્લિનિકલી નિદાન કરવું બહુ અઘરું પડી જાય. ઘણા પેશન્ટો એમ જ માનતા કે અમને તો દર વર્ષે આ થાય જ છે, એટલે અમને આ વર્ષે પણ એવું જ છે, પણ એવું માની લેવાની જરૂર નથી. બને ત્યાં સુધી જ્યારે પણ કોઈ પણ સિમ્ટમ આવે, ગળામાં દુખે, તાવ કે પહેલા જ દિવસે ઓન ધ વેરી ફર્સ્ટ ડે કોઈ બી ક્વોલિફાઈડ ડોક્ટર, પોતાના ફેમિલી ડોક્ટર જે હોય એમની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે, અને એમની સલાહ પ્રમાણે જ દવા લેવી. જાતે દવા લેવાની કોશિશ નહીં કરવાની. અત્યારે ડબલ સિઝન ચાલી રહી છે. સવારે અને રાત્રે ઠંડી લાગે, બપોરે ગરમી હોય, જેના કારણે વાયરસનો વધારો થતો હોય. સામાન્ય રીતે પણ આ સિઝનમાં શરદી, ખાંસી, તાવના કેસમાં વધારો સારો એવો થતો હોય છે, પણ છેલ્લા 4-5 દિવસથી એવું જોવા મળ્યું છે કે લગભગ 2 થી 2.5 ગણો વધારો આ તાવ, શરદી, કફમાં કેસીસમાં થઈ ગયો છે. કારણ કે આપણે અત્યારે જોઈએ છીએ કે જે મ્યુનિસિપાલિટીએ બૂથ બનાવેલા છે રેપિડ ટેસ્ટના, ત્યાં અત્યારે લાઈનો લાગવા લાગી છે.